મિત્રો, ઉપવાસમાં ઘણીવાર એવું થતું હોય છે કે કશી સમજણ નથી પડતી કે શું બનાવવું અને કંઈ પ્રિપેરેશન પણ કરી નથી હોતી, તો તેવા સમયે આ રેસીપી બનાવવી એકદમ યોગ્ય છે। આ રેસીપી ઝડપથી બનીને તૈયાર થઈ જશે, તેમજ બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનશે અને બાળકોથી લઈને મોટા સૌને પણ ભાવશે। તો યુનિક એવી પટેટો રોસ્ટીની રેસીપી બનાવવા માટે 2 મીડિયમ સાઇઝના બટેકા લીધા છે, જેની મેં છાલ ઉતારી લીધી છે। હવે બંને બટેકાને એકદમ નાની પણ નહીં અને મોટી પણ નહીં તેવી છીણીની મદદથી છીણી લઈશું। આવી રીતે મેં બંને બટેકાને છીણી લીધા છે। હવે સૌ પ્રથમ તો બટેકા કાળા ના પડી જાય તેના માટે સ્વાદ પ્રમાણે તેમાં મીઠું એડ કરી દઈશું। પછી તેને મિશ્રણમાં સારી રીતે મિક્સ કરી દઈશું। મિત્રો, આ રેસીપી એકદમ સરસ મજાની એવી બનીને તૈયાર થાય છે, તો વિડીયો અંત સુધી જોજો જેથી કરીને તમે પણ તેને બનાવી શકો। હવે તેમાં 1 ટીસ્પૂન જેટલા લીલા સમારેલા મરચાં એડ કરીશું। મેં મરચાંને આવી રીતે ગોળ સ્લાઇસમાં કટ કર્યા છે જેથી કરીને તે સરસ દેખાશે અને 1 ટીસ્પૂન આદુની પેસ્ટ એડ કરીશું। પછી તેમાં 2 ટેબલસ્પૂન જેટલો રાજગરાનો લોટ એડ કરીશું। જો તમારી પાસે રાજગરાનો લોટ ના હોય તો તમે આરા લોટ પણ એડ કરી શકો। આરા લોટથી વધારે ક્રિસ્પી અને સરસ બનશે, પરંતુ રાજગરાનો લોટ બધાની પાસે હોય જ છે, તેથી કરીને મેં તે ઉપયોગમાં લીધો છે। પછી તેમાં અડધી ચમચી મરી પાવડર એડ કરીશું અને જો જરૂર જણાય તો મીઠું પણ ફરીથી એડ કરી દઈશું। પછી બધું સારી રીતે મિક્સ કરી દઈશું। અને મિત્રો, આ રેસીપી ખરેખર ટ્રાય કરવા જેવી છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો। અને પછી તેમાં 1/4 કપ જેટલી કોથમીર એડ કરીશું અને તેની સાથે જ તેમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ પણ એડ કરી દઈશું। તમે 1 ટીસ્પૂન તેલ પણ એડ કરી શકો અને પછી સારી રીતે મિક્સ કરી દઈશું। અને મિક્સ કરતી વખતે એનું ખાસ ધ્યાન રાખવાનું કે તમારે તેમાં લોટ નાખવાની જરૂર પડશે કે નહીં તે પણ જોઈ લેવાનું। જો જરૂર લાગે તો લોટ એડ કરવાનો। મિશ્રણ મિક્સ કર્યા પછી મને એવું લાગે છે કે હજુ થોડો લોટ મિક્સ કરવો પડશે, જેથી કરીને હું 1 ટેબલસ્પૂન જેટલો ફરીથી રાજગરાનો લોટ એડ કરું છું। એને સારી રીતે મિક્સ કરી દઈશું અને આ મિશ્રણ હવે રેસીપી બનાવવા માટે એકદમ તૈયાર થઈ ગયું છે। હવે એક નોનસ્ટિક પેનમાં 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું અને તમે આવો તવો પણ લઈ શકો અને ઢોસા માટેનો જે તવો આવે છે તે પણ લઈ શકો। હવે જે મિશ્રણ લીધું છે તેના 2 સરખા ભાગ કરી દઈશું અને પછી મિશ્રણને ચમચાની મદદથી આવી રીતે પેનમાં મૂકીશું। તેને વિડીયોમાં બતાવ્યા પ્રમાણે પ્રેસ કરતા જઈશું અને પછી તેને ચારે બાજુથી ગોળ શેપ પણ આપી દઈશું। જ્યારે મિશ્રણ પાથરતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની। મિત્રો, આ અક્ષર ફૂડ ચેનલ પર તમે ઘણી બધી ફરાળી રેસીપી ફરાળી નામના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી દઈશ। હું તમને એકદમ સહેલી રીતે જ રેસીપી બતાવતી હોઉં છું, તો તમને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। અને સબસ્ક્રાઈબ કરીને જે બેલનું બટન છે તે દબાવશો તો હું જ્યારે પણ રેસીપી મૂકીશ તો તેની નોટિફિકેશન તમને આવશે। મેં મિશ્રણને બરાબર પાથરી દીધું છે, તો હવે તેને ઢાંકણ ઢાંકીને મીડિયમથી થોડી ઓછી ફ્લેમ રાખીને 3 થી 4 મિનિટ માટે થવા દઈશું। હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે ઉપરનું પડ સુકાઈ ગયું છે અને તેને ટર્ન કરી શકાય તેવું પણ થઈ ગયું છે, તો હવે તેને ટર્ન કરી દઈશું। તો તમે જોઈ શકો છો કે આ પ્રમાણેનું નીચેની સાઈડ ચડી ગયું છે, તો હવે તેને બીજી સાઈડ થવા દઈશું અને હવે ઢાંકણ બંધ કરીશું નહીં અને ખુલ્લું રાખીને થવા દઈશું અને જરૂર જણાય તો થોડું તેલ પણ એડ કરીશું। ફરી 3 થી 4 મિનિટ પછી હવે આપણે તેને ટર્ન કરી દઈશું। તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ મજાનો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, તો બીજી બાજુ પણ આવી રીતે તેને થવા દઈશું। તો 2-3 મિનિટ પછી હવે તેને ફરીથી ટર્ન કરી દઈશું। તો આવી રીતે બંને બાજુથી એકદમ સરસ મજાની એવી આ પટેટો રોસ્ટી બનીને તૈયાર થઈ ગઈ છે, તો હવે તેને એક પ્લેટમાં લઈ લઈએ। તો એવી જ રીતે હવે બીજી પટેટોની રોસ્ટી પણ તૈયાર કરી લઈએ। બીજી આ પટેટોની રોસ્ટી એકદમ પતલી બની છે, તો હું તેને ઢાંકણ ઢાંક્યા વગર જ બનાવી લઉં છું। તે પણ બંને બાજુથી એકદમ ક્રિસ્પી અને સરસ મજાની તૈયાર થઈ છે, તો તેને પણ હવે એક પ્લેટમાં લઈ લઈએ।
તો આવી રીતે તમે પણ બનાવીને ચોક્કસ ટ્રાય કરજો. તેને તમે ટામેટો કેચઅપ જોડે કે પછી દહીં જોડે ખાઈ શકો. હવે મળીએ બીજી એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.